માહોલ છે, કેવો ભક્તિમય માહોલ છે જાણવા અમારા સંવાદદાતા દિવ્યા અમારી સાથે લાઈવ જોડાયા છે. દિવ્યા, દ્વારકાધીશમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હશે, શું માહોલ છે ત્યાં, કેવો ભાવ છે ભક્તોનો દ્વારકાધીશ પ્રત્યે? જે બાકી રહ્યા છે, જે કાઉન્ટડાઉન જે હવે બાકી રહ્યા છે, તે આખો માહોલ જે છે તે આખું જે કૃષ્ણમય જે બની ગયો છે. દેશભરના તમામ જે મંદિરો છે તે જે જયરણછોડ માખણછોડના નાદથી જે ગુંજી ઉઠ્યા છે. સાથે જે પ્રકારે અત્યારે માનો મહેરામણનો જે અત્યારે જે ધસારો જે જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે ખાસ કરીને જે રીતે કહી શકાય કે પોલીસનો બી અત્યારે જે ધસારો જે જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને પોલીસ બંદોબસ્ત જે આખો કેવો વ્યવસ્થા છે તેની માટે ચકાસણી કરવા માટે જ અત્યારે એ આપણી સાથે જોડાયા છે. તેમની સાથે સીધી ચર્ચા કરીશું. આજે બીજો દિવસ છે કૃષ્ણ જન્મોત્સવના, હવે ગણતરીના કલાકો બાકી છે, કેવા પ્રકારની વ્યવસ્થા જે કરવામાં આવી છે? આજ જન્માષ્ટમી કે ઉત્સવ કે દિન રાત કો 12 બજે મંદિર ખુલેગા, તો ઉસકે લિયે અલગ સે બંદોબસ્ત દિયા ગયા હૈ. और जो महिलाओं के और पुरुषों के लिए आने की जो एंट्री और एग्जिट है, ये पूरी डिफरेंट तरीके से यहाँ पे होंगे. रात को 11:30 बजे के बाद पुरुषों को गायत्री पीठ के अंदर से एंट्री दी जाएगी और महिलाओं को नॉर्मल वे से जहाँ से अभी आती है वहाँ से एंट्री होगी. रात के बंदोबस्त के लिए लगभग हमने 300 पुलिस और 30 अधिकारी तैनात है जो कि मंदिर के अंदर रहेंगे. જે રીતે કહી શકાય કે પોલીસનો જે ચાપતો બંદોબસ્ત જે જરૂર હતી તે અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે હતા તે પણ અત્યારે જે કેવા પ્રકારની જે ચકાસણી કરવામાં આવી છે તેની માટે અત્યારે જે નીકળી પડ્યા છે. સાથે સાથે જે રીતે કહી શકાય કે મંદિરમાં પણ જે પબ્લિકનો જે ધસારો જે જોવા મળતો હોય છે, અને ખાસ કરીને જે આહીર સમાજની જે મહિલાઓ હોય છે તેમની માટે એક ગૌરવની જે વાત હોય છે. કારણ કે કહેવામાં પરંપરાગત રીતે જે કહેવામાં આવે છે કે જે રીતે આખો જે માહોલ હોય છે અને સાથે જે માનવનો જે ધસારો જે જોવા મળતો હોય છે, આહીર સમાજના કુળમાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો અને અહીંયા જે દ્વારકા નગરીમાં આહીર સમાજના લોકોનું સમાજનું ખૂબ મહત્વ રહેલું છે, ત્યારે અત્યારનો આખો જે માહોલ છે તે આખો ભક્તિમય જે જોવા મળી રહ્યો છે. મહત્વનું જે કહી શકાય કે જેમ જેમ સમય જે હવે વીતતો ગયો છે ત્યારે ગણતરીની જે સેકન્ડો કલાકો જે બાકી રહ્યા છે, ત્યારે અત્યારથી કૃષ્ણ જન્મોત્સવની જે ઉજવણી કરવામાં આવી રહી હોય તેવું પબ્લિકમાં લોકોનો અત્યારે જે ધસારો જોવા મળી રહ્યો છે, જ્યાં નજર ઓછી પડે તે પ્રકાર ની ભક્તોની અત્યારે જે ભીડ જોવા મળી રહી છે. મહત્વનું કહી શકાય નિશ્ચિત કે જે પ્રકારે ચાર ગુજરાત પર જે મહત્વનું જે આખું ધામ કહેવાય તે દ્વારકા, દેવભૂમિ જે દ્વારકા હોય છે, અને વર્ષો સુધી ભગવાને અહીંયા જે રાજા સ્વરૂપે જે રાજ કર્યું હતું તેને લઈને અત્યારે ખાસ કરીને વર્ષોથી જે રાજ કર્યું હતું તેને લઈને અત્યારે જે ભક્તોનો જે ધસારો જે જોવા મળી રહ્યો છે, જે આહીર સમાજની જે મહિલાઓ છે અહીંયા જે પરંપરાગત રીતે અહીંયા જે દર્શન કરવા આવતી હોય છે અને અત્યારે લોકો જે ઉત્સાહ સાથે જે આવતા હોય છે. મહત્વનું કહી શકાય કે જે લોકો ઠેર ઠેર જે ઉજવણી જન્મોત્સવની જે કરવામાં આવે છે ત્યારે આ કુળમાં જે આયા દેવભૂમિ દ્વારકામાં આહીર સમાજનું પણ જે વિશેષ મહત્વ રહેલું છે. એટલું જ નહીં, અહીંયા નહીં પરંતુ દરેક સમાજ અહીંયા જે દૂર દૂરથી જે અહીંયા દર્શન કરવા આવી રહ્યું છે અને દર્શન કરીને જયરણછોડ માખણછોડના નાદ સાથે આખી દ્વારકા નગરી અત્યારે જે ગુંજી ઉઠ્યું છે, લોકોમાં પણ જે ખૂબ ઉત્સાહ જે જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલાકને પૂછવા માંગુ છું, જયરણછોડ જે રીતે આખો જે માહોલ જે છે તે પ્રકારનો આખો જે માહોલ જે જોવા મળી રહ્યો છે, પબ્લિકનો જે ધસારો જે જોવા મળી રહ્યો છે, અત્યારે પણ આપ જોઈ શકો છો કે આખો જે માહોલ જે છે ભક્તિમય આખો જે જોવા મળી રહ્યો છે અને જયરણછોડ માખણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યો છે. જી નિશિત, દ્વારકામાં એક LED નું પણ આયોજન કરવામાં આવતું હોય છે કે મોડી રાત્રે જ્યારે કાનાના જન્મના વધામણા કરવામાં આવતા હોય છે ત્યારે બહાર ઉભેલા જે ભક્તો છે તે પણ દર્શન કરી શકે, આવું કોઈ આયોજન આ વખતે દ્વારકામાં કરવામાં આવ્યું છે ભક્તો માટે? જે જરૂરથી જે રીતે વર્ષોથી જે મોટી સંખ્યામાં જે લોકોની જે ભીડ આવતી હોય છે, માનો મહેરામણ જે પ્રકારનું ઉમટી પડતું હોય છે, ત્યારે મંદિર તરફથી પણ જે વિશેષ પ્રકારની જે વ્યવસ્થાઓ જે કરવામાં આવતી હોય છે, તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ જે કરી દેવામાં આવી છે. કેટલાક લોકો છે તેમને પૂછવા માંગીશું. જયરણછોડ, રાજકોટથી, ભગવાનના આજના દિવસના દર્શન કરવાનું જે અનેરું મહત્વ રહેલું છે, આજના દર્શન કર્યા શું કહેશો? બહુ ઉત્સાહ હૈ, આજના દર્શન કરીને બહુ ઉત્સાહ હૈ, કારણ કે આજે લોર્ડ કૃષ્ણનો જન્મદિવસ છે. કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણીના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ભગવાનના દર્શન કરીને પોતાને કેટલું ધન્ય અનુભવો છે?
બહુ જ ધન્ય અનુભવીએ છીએ, એટલા માટે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા આવીએ છીએ. એટલે જરૂરથી જે રીતે આમ તો સામાન્ય દિવસોમાં 365 દિવસમાં ભગવાન રાજા સ્વરૂપે દર્શન આપતા હોય છે, પરંતુ એક દિવસ એવો હોય છે કે ભગવાન સ્વયં પોતે જે બાળક સ્વરૂપના દર્શન આપતું હોય છે. અને અત્યારે આખું જ મંદિરનો ફરી એક વખત માહોલ બતાવવા માંગીશ કે અત્યારનો જે માહોલ છે તે ખૂબ જ રમણીય જે જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે તમામ જે અત્યારે ભગવાનને જે ધજા પોતાના મન પસંદ કલરની ચઢાવવામાં આવતી હોય છે, ત્યારે ઘણા લોકો જે આવતા હોય છે ત્યારે ખાસ કરીને જે રીતે કહી શકાય એક પરિવાર છે આપણી સાથે, એમને પૂછવા માંગીશું કે તમામ જે પરિવાર માટે જે મંદિરમાંથી પણ જે જે સિનિયર સિટીઝન જે હોય છે તેમની માટે જે વિશેષ પ્રકારની જે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે એવા પરિવાર સાથે ચર્ચા કરીશું. જય રણછોડ. જય રણછોડ. જય દ્વારકાધીશ. હા સે હો કંપાલિયા સે. જે રીતે પબ્લિકમાં ઉત્સાહ જોવા મળતો હોય છે આમ તો સામાન્ય દિવસોમાં ભગવાન સ્વયં પોતે રાજાધિરાજ સ્વરૂપે દર્શન આપતા હોય છે, આજે બાળ સ્વરૂપના દર્શન કરવા માટે કેટલો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો? જબરજસ્ત ઉત્સાહ ભક્તોમાં જોવા મળ્યો ને હર વર્ષની જેમ આ વર્ષે પણ આ દિવસે હાજરી આપી અને ખૂબ જ આનંદિત અનુભવીએ છીએ સહપરિવાર સાથે. મારી દાદી, મારી દીકરી, મારા વાઈફ, મારા મમ્મી બધા સાથે આવીને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. જય રણછોડ. જય રણછોડ. બહુ ખૂબ જ ઉત્સાહ છે. પરિવાર સાથે આવ્યા છો ભગવાન પાસે આજે દર્શન કર્યા, આમ તો સામાન્ય દિવસમાં દર્શન કરવા અને આજના દિવસના દર્શનનું કેટલું મહત્વ રહેલું હોય? બહુ મજા આવે એવું છે. દ્વારકામાં દર્શન કરવું એક પોતાને સૌભાગ્યની જે વાત ગણાતી હોય છે, આજના દિવસના દર્શનનું કેટલું મહત્વ છે? અતિશય ભાઈ, આજ નો લાવો તો આજ મળે, કાલ પછી મળવાનું નથી. આ લાવો, આજના દિવસે કોઈ વાલાને લાડ લડાવવાના છે. કૃષ્ણ નો જન્મ દિવસ છે આ તો ભાઈ, આજે લાડ લડાવો, લાલાને લાડ લડાવો. વાલાને લાડ લડાવવા માટે કોઈ ભજન ગાવામાં આવે તો કયું ગાશો? લાડ લડાવો લાલાને, લાડ લડાવો, લાડ લડાવો લાલાને, લાડ લડાવો. નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે લાલાને, લાડ લડાવો. નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે લાલાને, લાડ લડાવો. અત્યારથી જે ગણતરીના જે કાઉન્ટડાઉન જે બાકી રાખ્યા છે ત્યારે અત્યારે જે આખું જે માહોલ જે જોવા મળી રહ્યો છે, લોકોમાં પણ જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે રીતે કહી શકાય કે દરેક સિનિયર સિટીઝન માટે પણ જે વિશેષ વ્યવસ્થા જે કરવામાં આવતી હોય છે, ત્યારે એક સિનિયર સિટીઝન છે તેમની પૂછવા માંગીશું. મારે ઘરે દ્વારકાનો રાત રાજા રણછોડ, પથુરાનો રાજા બિરાજે. આજના દિવસે બા કયું ભજન ગાશો ખાસો? આજના દિવસે આજ ભજન કયું ગાવ? નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. જે રીતે કહી શકાય કે લોકોમાં જે ઉત્સાહ જોવા મળતો હોય છે ત્યારે નંદઘેરા નંદ ભયો અત્યારથી મંદિરમાં દ્વારકા નગરીમાં નંદઘેરા નંદ ભયોના નાદથી ગુંજી ઉઠેલા જોવા મળી રહ્યા છે. જી નિશિત. બિલકુલ દિવ્યા, ધન્યવાદ અમારી સાથે જોડાવા.